नमस्कार विद्यार्थी मित्रों, द स्कूल ऑफ साइंस यूट्यूब चैनल में आप सबनों फरी एक वक्त स्वागत है। मित्रों, आप नीटना डिफिकल्ट क्वेश्चन तमने मोकली दीधा है, एम छता मैं थोड़ा डिफिकल्ट लगे एम वीडियो बनाने तमने मोकलू छू। तीजो प्रश्न मित्रों थोड़ो तमने डिफिकल्ट लगे एटलो बधो छे नहीं, परंतु तमारा विचार शक्ति प्रमाण बे त्रण जणाए मोकलेलो तो फरीथी मूकी। गुरुत्व मुक्त अवकाश में सपाटी थी एच ऊंचाई रहेलो एम दळनो माणस, दाखला तरीके आ एक गुरुत्व मुक्त सपाटी है, गुरुत्व मुक्त अवकाश है, अँ एक मणस है, कितनी ऊंचाई है एच ऊंचाई है एवं तमने रकम में आप दीदू है। आ ऊंचाई एच है और मणसन दल कैपिटल एम है। एम दलना बॉल ने सपाटी तरफ यू वेग थी फेंके छे, एक बॉल ने नीचे तरफ यू वेग थी फेंके छे अने एनु दल छे केटलू स्मॉल एम। हवे मित्रों अहीं गुरुत्व मुक्त अवकाश है तो आ वेग केवो रहेशे अचल, जो गुरुत्व मुक्त अवकाश न होय गुरुत्वाकर्षण बल लागतो होय तो आ यू में वधारो थाय, परंतु आ वेग केवो रहेशे अचल रहेशे। परिणाम ए एम दलना बॉल ने यू वेग थी नीचे तरफ फेंके तो ए माणस पण ऊपर तरफ वेगमान संरक्षण नियम प्रमाण आनु वेगमान नीचे, प्रारंभ में वेगमान जीरो हतुं, हवे आनु वेगमान नीचे तरफ है तो आनु एटलू ज वेगमान ऊपर तरफ हशे। एनो दाखला तरीके वेग वी हशे तो एनु दल एम अने वेग केटलो हशे वी, अने आनु वेगमान केटलो थशे एम गुणिया वी, एटले आवुं लखी शकाय कि एम वी बराबर एम यू। भले एनी दिशा अलग अलग हशे, आने माइनस लखवू पड़े, परंतु आपणे अत्यारे दिशानी नहीं, आपणे खाली वेगनुं जरूर होवाथी आपणे एने प्लस निशानी साथे लखीए। हवे यू वेग थी फेंके तो बॉल जयरे सपाटी पर पहुंचे त्यारे माणसनुं सपाटी थी केटलुं अंतर, आ बॉल सपाटी पर क्यारे पहुंचशे तो कि भाई यू बराबर एक्स बाय टी, सॉरी यू बराबर एच बाय टी, ऊंचाई एच है तो एच जेटलुं अंतर कापवा माटे टी समय ले, तो टी बराबर शुं लखी शकाय एच बाय यू लखी शकाय। ए एच बाय यू समय में सपाटी पर पहुंची जशे तो ये आटला समय में सपाटी पर पहुंचे, एटला समयगाड़ा दरमियान पेलो माणस क्या पहुंचे तो कि माणसनो वेग केटलो छे वी, तो वी बराबर शुं लखाय अहींया एम यू बाय एम लखी शकाय, आना परथी वी बराबर एम यू बाय एम। परंतु आने एक बॉक्स में लखो, हवे आ वेग वी थी दाखला तरीके ए एक्स जेटलो अंतर कापे, अहींथी ए एक्स जेटलो ऊपर जतो रहे केटला समय में टी समय में, तो आपणे वेग बराबर शुं लखी शकाय वेग बराबर एक्स बाय टी, टी नी जगह शुं लखी शकाय एच बाय यू, एटले एक्स बाय एच बाय यू, एटले यू पर जशे एटले वी बराबर एक्स यू बाय एच। हवे आपणने वी नी किंमत तो खबर छे एम यू बाय एम, तो ए किंमत मूकीए एम यू बाय कैपिटल एम बराबर एक्स यू बाय एच, तो यू यू कैंसल, तो एक्स बराबर शुं थशे एम एच बाय एम। तो माणस सपाटी थी केटली ऊंचाई हशे तो कि भाई अहींया हशे माणस, आ जयरे आ बॉल जयरे जमीन पर पहुंचे त्यारे माणस अहींया हशे, एटले कि आ एक्स वत्ता एच, आटलू तो एच खरुं ए त्यांथी ऊपर गयो, तो त्यांथी एने एक्स जेटलो अंतर कापुं, बॉल आपणे सपाटीथी अंतर मेळवुं, तो सपाटीथी अंतर केटलुं थशे तो कि भाई एच वत्ता एक्स, एचनुं एच अने एक्सनी जग्याए एम एच बाय कैपिटल एम, एटले शुं थशे एच कॉमन निकले एटले वन प्लस एम बाय कैपिटल एम। आ तमारो आंसर आवशे मित्रों, आटली ऊंचाई पर हशे ए माणस सपाटीथी। त्यार पछी पांचमो प्रश्न कि आकृतिमां दर्शाव्या प्रमाणे कोई एक कण आर त्रिज्यानी वर्તુળાકાર કવચની અંદર એ બી વ્યાસને અનુલક્ષીને દોલિત ગતિ કરે, એટલે આ જે એમ દળનો સોરી આ આર ત્રિજ્યાનો વર્તુળાકાર માર્ગ છે એ એ આર ત્રિજ્યા ધરાવતો જે માર્ગ છે એમાં એક કણ એ બી વ્યાસને અનુલક્ષીને, એટલે એ પદાર્થ અહીંથી અહીંયા આવે, અહીંયા પાછો ઉભો રહી જાય, પાછો અહીંથી અહીંયા આવે, પાછો અહીંયા આવે, દોલિત ગતિ કરે છે। કોઈ એક ક્ષણે કણની ગતિ ઉર્જા કે છે, આપણે આ ક્ષણ ધારી લઈએ, આપણને રકમ આપેલું, તમારે આ ક્ષણને ધ્યાનમાં લો, તો અહીંયા ગતિ ઉર્જાની કે છે, તો આ ક્ષણે કણ દ્વારા કવચની સપાટી પર લાગતું બળ કેટલું છે, આ કણ દ્વારા કવચની સપાટી પર કેટલું બળ લાગશે એ આપણે મેળવવું પડશે। તો આપણે આકૃતિ બનાવીએ મિત્રો, કે ભાઈ આ એક કવચ છે, આ એનું કેન્દ્ર છે, એ અહીંથી ગતિની શરૂઆત કરે ને અહીંયા સુધી, અહીંયા એનો વેગ જીરો હતો, હવે અહીંયા વેગ જીરો હતો, અહીંયા સુધી એ પહોંચે છે। આ ખૂણો કેટલો છે, આપણે થીટા ધારી લઈએ, દાખલા તરીકે આ ઊંચાઈ કેટલી હશે તો કે ભાઈ આ ઊંચાઈ એચ હશે, તો અહીંયા એની પાસે કઈ ઉર્જા છે, સ્થિતિ ઉર્જા, અહીંયા એની પાસે કઈ ઉર્જા છે, ગતિ ઉર્જા છે, તો આ ગતિ ઉર્જા કે છે, તો આ કે બરાબર શું લખી શકાય, વન હાફ એમ વી સ્ક્વેર લખી શકાય, કેમ કે ત્યાં એનો વેગ વી હશે। બીજું અહીંયા આ એચ જેટલી નીચે આવે છે તો સ્થિતિ ઉર્જામાં કેટલો ફેરફાર થાય, એમ જી એચ જેટલો, જો એનું દળ એમ હોય તો, અને ઈ ઉર્જા કયા સ્વરૂપે આવશે તો કે ગતિ ઉર્જા, અહીંયાનો વેગ જીરો હતો, અહીંયા સ્થિતિ ઉર્જા મહત્તમ, અહીંયા સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થયું છે, કેટલી સ્થિતિ ઉર્જા ઘટી હશે એમ જી એચ જેટલી, તો કે બરાબર બીજું સૂત્ર શું લખી શકાય, એમ જી એચ પણ લખી શકાય।
चलो हवे अहीं बल कई बाजू लगता है तो कि भाई लंब बल तो सपाटी ने लंब ज लगे एन आ बाजू लगे आ बाजू क्यू बल लगते एम जी जो ए बाजू एम जी लगे तो आ बाजू के बल लगते एम जी कॉस थीटा और आ बाजू के बल लगते एम जी साइन थीटा तो अहीं बीजू आ बाजू क्यू बल लगते वर्तुण में गति करें तो बीजू आ बाजू क्यू बल लगते आ बाजू तो कि एम वी स्क्वेर बाय आर तो टोटल केटलू बल लगते तो कि भाई एन बराबर एम जी साइन थीटा प्लस एम वी स्क्वेर बाय आर अव लखी सकते हवे एम जी ना एम जी साइन थीटा ने जगह शूँ लखी सकते साइन थीटा आने साइन थीटा साइन थीटा एट सामी बाजू ने छेद में करना सामी बाजू कई थे आप आ काटकोण त्रिकोण विचारो कि सामी बाजू एट्ले आ थे एच और कर्ण एट के कर्ण एट आर एच बाय आर प्लस एम वी स्क्वेर बाय आर अँ आप आने के स्वरूप में रूपांतर करव तो शूँ करव पड़े तो कि भाई वन हाफ एम वी स्क्वेर बाय आर इंटू टू टू वे गुणू ने भाग्य हम एम जी एच एट शू एम जी एच एट एट के बाय आर प्लस वन हाफ एम वी स्क्वेर एट एट्ले के एट्ले आ टू ना टू और के बाय आर तो परिणाम आंसर आप शूँ थ्री के बाय आर એટલું બળ લંબ બળ લાગશે લંબ બળ જેટલું એટલું સપાટી પર બળ લાગે તો સપાટી પર કેટલું બળ લાગશે થ્રી કે બાય આર જેટલું ત્યાર પછી આઠમો પ્રશ્ન છે કે એક આયોનાઇઝેશન ચેમ્બરમાં બે સમાંતર ધાતુની પ્લેટ કે એક એનોડ છે અને બીજી કેથોડ છે તેમાં 5×10^7 cm-3 એટલે 1 cm³માં આટલા ઇલેક્ટ્રોન છે અને તેટલી સંખ્યાના ધન આયન પ્રતિ સેન્ટીમીટર ક્યુબ છે એટલે આ જે મિત્રો છે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા છે અને ધન આયનની પણ એટલી જ સંખ્યા ઘનતા છે ઇલેક્ટ્રોન એનોડ તરફ 0.4 m/s વેગથી ગતિ કરે છે જો વિદ્યુત પ્રવાહ ઘનતા 4×10^-6 A/m² હોય તો કેથોડ તરફ જતા ધન આયનની ગણતરી કરો મિત્રો આપણે પહેલાં તો આપેલું શું છે પહેલાં તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા આપેલી છે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એને એન ઈ વડે દર્શાવે કેટલા છે 5×10^7 cm³⁻³ આપણે સેન્ટીમીટરમાં નહીં ચાલે એને મીટરમાં ફેરવું પડશે તો 5×10^7 cm મીટરમાં ફેરવું એટલે 10^-2 એનો ઘન એટલે 10^-6 m-3 કહેવાશે 1 cm એટલે -2 એવા 3 એટલે 10^-6 થશે ચલો આટલા જ એન અને પ્રતિ મીટર ક્યુબ અને આટલા ધન આયન આપણે પી વડે દર્શાવ્યો તો એન પી પણ કેટલા થશે 5×10^7×10^-6 m-3 થશે એટલે 5×10^1 થશે એટલે 50 થશે એપ્રોક્સિમેટલી સોરી મિત્રો અહીંયા ભૂલ છે cm·3 એટલે છેદમાં -6 થાય એ અંશમાં આવે તો કેટલા થઈ જશે +6 + 6 થઈ જશે એટલે અહીંયા કેટલા થશે 5×10^13 અહીંયા પણ 5×10^13 m·3 કેમ કે આપણે -6 છેદમાં કરવાનો હોય અંશમાં આવશે તો શું થઈ જશે પ્લસ થઈ જશે ચાલો આપણને સંખ્યા ઘનતા આપેલી છે ઇલેક્ટ્રોન એનોડ તરફ ગતિ કરે ઇલેક્ટ્રોનનો વેગ આપેલો એટલે વેગ ઓફ ઇલેક્ટ્રોન VE કેટલો આપેલો છે 0.4 m/s અને વિદ્યુત પ્રવાહ ઘનતા આપેલી છે મિત્રો વિદ્યુત પ્રવાહ ઘનતા કોના કારણે હોય તો કે જેટલા પણ વિદ્યુત ભાર એટલે કે વિદ્યુત વાહક જેટલા ગતિ કરતા હોય એટલે બધાને કારણે વિદ્યુત પ્રવાહ ઘનતા હોય તો કેથોડ તરફ જતા ધન આયનની ગણતરી કરો તો VP આપણે ધન આયનને VP ગણવાનું છે તો જે બરાબર શું થશે તો કે જે બરાબર ઇલેક્ટ્રોનની વિદ્યુતભાર વાહકતા વત્તા ધન વિદ્યુતભારની વિદ્યુતભાર વાહકતા વિદ્યુત પ્રવાહ ઘનતા તો જે બરાબર શું થાય જેનું સૂત્ર ખબર છે આપણને NEVD એટલે જો ઈ માટે લખીએ તો NEVD પ્લસ NPEVP બરાબર જે આપણને જેની કિંમત ખબર છે જેની કિંમત રકમ આપી દીધી એની આપી દીધું ઈ એટલે 1.6 × આનો બંનેનો વિદ્યુતભાર સમાન થશે VD એટલે આ કોનો વેગ ગણવાનો છે આપણે ઇલેક્ટ્રોનનો એટલે એ પણ આપી દીધેલો છે અને આપણે VP મેળવવાનું છે VP ઇલેક્ટ્રોનનો મેળવવાનો છે VDP પ્રોટોન માટે ડ્રિફ્ટ વેગ તમારે મેળવવાનો છે ટૂંકમાં પ્રોટોનનો વેગ તમારે મેળવવાનો છે NPE તમને ખબર છે તો તમે સરળતાથી VP ગણતરી કરી શકો ટૂંકમાં તમારી આ જે ઘનતા છે એ ઇલેક્ટ્રોનને કારણે પણ હશે અને ધન આયનને કારણે પણ હશે એ બંનેનો શું કરવાનો છે સરવાળો કરવાનો છે ત્યાર પછી 13મો પ્રશ્ન થોડોક ડિફિકલ્ટ કહી શકાય કે પ્રવાહી કરતાં 4 ગણું દળ ધરાવતો ગ્રહ એટલે આપણે એ ગ્રહને પી કહી દઈએ 13મો પ્રશ્ન એ ગ્રહને પી કહી દઈએ તો એ ગ્રહનું દળ બરાબર 4 × પૃથ્વીનું દળ ME પોતાની ધરી પર 96 કલાકમાં પરિભ્રમણ કરે છે એક રાઉન્ડ પૂરું કરતાં એ ગ્રહને કેટલો સમય લાગે છે 96 કલાક તો એ ગ્રહ માટે
टीपी बराबर कितना थशे 96 कलाक थशे 96 अवर। तो आ ग्रह पर स्थिर उपग्रह बराबर समझो मित्रों के भाई आ एक पी ग्रह है और आ पृथ्वी है ई आने पोता धरी पर फरता के समय लगे तो कि भाई 96 कलाक लगे आने पोता धरी पर फरता के समय लगे तो कि भाई अर्थ है 24 कलाक लगे। हवे आनु दल आपने ऊपर अपने दल की खबर है कि आनु दल एम ई है आनु दल के 4 MeV है। हवे आ ग्रह पर स्थिर उपग्रह आ ग्रह पर स्थिर उग्रह हवे आ ग्रह पर स्थिर उग्रह तमने क्यारे देखाय के ज्यारे अमुक ऊंचाई होय अने ई ग्रह ई जे उग्रह छे आ ग्रह नो जे पण उग्रह छे ई आनी साथे साथे राउंड फरे आ जेम वर्तुळमय गति करे जेम पोतानी धरी पर भ्रमण करे एम पेलो उग्रह पण एनी साथे साथे भ्रमण करे तो एना परथी एने स्थिर देखाय। पृथ्वी पर पण एवुं के आ पृथ्वी आपणी पृथ्वी छे एनी साथे साथे भ्रमण करे तो ये आपने स्थिर दिखाशे एने आपणे भूस्थिर उग्रह कही तो ये भूस्थिर उग्रह आवर्तकाल केटलो 24 कलाक तो आना माटे ए सपाटी पर स्थिर देखाय एटले आ उग्रह माटे ए स्थिर आने आपणे पृथ्वी पर छे एटले भूस्थिर कही आने आपणे बीजा ग्रह पर छे एटले ए उग्रह माटेनो स्थिर कही तो एना माटेनो आवर्तकाल केटलो छे 96 कलाक ज्यारे पृथ्वीना भूस्थिर उग्रहनो आवर्तकाल केटलो छे 24 कलाक। तो आपणे शुं कीधुं छे कि भाई आ ग्रह परना स्थिर उग्रहनी परिभ्रमणनी त्रिज्या तो સ્થિર ઉપગ્રહ હોય તો એનો આવર્તકાળ 96 કલાક હોય એ ઉપગ્રહનો એની ત્રિજ્યાને આપણે R1 કહીએ કોની RP કહીએ ચાલો એ ઉપગ્રહની ત્રિજ્યાને આપણે RP કહીએ એ કયો ઉપગ્રહ કે આ ગ્રહ પરથી જોતાં સ્થિર દેખાય સ્થિર ક્યારે દેખાય કે જ્યારે આની સાથે સાથે એ ઉપગ્રહ પણ ફરતો હોય તો આનો આવર્તકાળ 96 કલાક તો એ ઉપગ્રહનો આવર્તકાળ પણ કેટલો છે 96 કલાક। તો આ ગ્રહ પરના સ્થિર ઉપગ્રહની પરિભ્રમણની ત્રિજ્યા અને પૃથ્વી પરના સ્થિર ઉપગ્રહની પરિભ્રમણની ત્રિજ્યા પૃથ્વી પરનો સ્થિર ઉપગ્રહ એટલે ભૂસ્થિર ઉપગ્રહ એને એની ત્રિજ્યાને આપણે RE કહીએ એનો આવર્તકાળ કેટલો છે 24 કલાક કેમ કે પૃથ્વીની સાથે સાથે ફરે તો જ આપણને સ્થિર દેખાય પૃથ્વી સ્થિર નથી એની સાથે સાથે ફરે તો જ આપણને સ્થિર દેખાશે તો આ બંનેની ત્રિજ્યાનો ગુણોત્તર મેળવવાનો છે। તો ઉપગ્રહ માટે મિત્રો આવર્તકાળનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ T=2π√R³/gm આપણે આના માટે લખવું હોય ઉપગ્રહ માટે લખવું હોય તો TP=2πR ની જગ્યાએ શું લખશું RP³/g એમ એટલે શું લખશું તો કે ભાઈ એનું દળ આ આપણને આનું દળ કેટલું છે તો કે 4 × પૃથ્વીના દળ જેટલું છે એટલે 4 MeV। એવી જ રીતે આ પૃથ્વી માટે આપણે લખવું હોય TE = શું લખી શકીએ 2π√RE³/gme પૃથ્વીનું દળ gme છે। ચાલો હવે આપણે આ બંનેનો ગુણોત્તર લઈએ તો TP/TE = આ 2π ઉડી જશે gme ઉડી જશે અહીંયા શું આવશે RP³/4 એટલે અહીંયા જ આવશે RE³ થશે। ચાલો ટીપી અને ટીઈની કિંમત મૂકો ટીપીની કિંમત છે 96 ટીઈની કિંમત છે 24 એટલે 96/24 = √RP³/RE³ 96/24 એટલે કેટલા થશે તો કે ભાઈ 24 × 4 = 96 બંને બાજુ વર્ક કરીએ એટલે અહીંયા કેટલા થશે 16/1 સોરી અહીંયા 4 લખવાના લઈએ 16/1 = RP³ વર્ગમૂળ દૂર થશે 4RE³ 4 ને અહીંયા ગુણાવો તો 16 × 4 કેટલા થશે 64/1 = RP³/RE³ બંને બાજુ ઘનમૂળ લો તો 64નું ઘનમૂળ કેટલું થઈ 4 × 1 બરાબર RP/RE 4 × 1 જવાબ આવશે મિત્રો બરાબર ચેક કરી લેજો 13માં આવશે એ જો તમને પૃથ્વી અને એ ઉપગ્રહનું કીધું તો આપણે જવાબ કેટલો આવે તો એ જવાબ ફરી જાત 1:4 આવે તો આ પ્રકારનો દાખલો પણ મિત્રો પરીક્ષામાં પૂછાઈ શકે। ત્યાર પછી 19મો પ્રશ્ન જોઈએ કે 20 cm² ક્ષેત્રફળવાળી ક્ષેત્રફળ આપી દીધું એ બરાબર 20 cm² મીટર સેન્ટીમીટર નહીં ચાલે મીટરમાં ફેરવું હોય તો 20 × 10⁻⁴ મીટર² એક વિદ્યુતભાર વાહક તારની લૂપને કુલ અવરોધ 10 ઓહમ છે કુલ અવરોધ આપી દીધો R = 10 ઓહમ આ લૂપને 2.4 ટેસ્લાના ચુંબકીય ક્ષેત્ર બી આપી દીધું 2.4 ટેસ્લા એવી રીતે મૂકવામાં આવ્યું કે જેથી ગૂંચળું ચુંબકીય ક્ષેત્રને કેવું રહે લંબ રહે જો અચાનક આ ચુંબકીય ક્ષેત્રને આ ગૂંચળાને દૂર કરવામાં આવે તો તારમાં કોઈ બિંદુએથી કેટલો વિદ્યુતભાર પસાર થશે આપણે ક્યુ મેળવવાનું છે કોઈ બિંદુએથી કેટલો વિદ્યુતભાર પસાર થશે મિત્રો આપણે ચુંબકીય ક્ષેત્રમાંથી દાખલા તરીકે આ બાજુનું ચુંબકીય ક્ષેત્ર છે અને એમાં કોઈ એક વાહકતાનું ગૂંચળું છે એને અચાનક લઈ લઈએ તો એની સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થાય ફ્લક્સમાં ફેરફાર થાય એટલે એમાં પ્રેરિત EMF ઉત્પન્ન થાય કેટલું પ્રેરિત EMF ઉત્પન્ન થાય તો કે ભાઈ
ઇઝ ઇક્વલ ટુ ડી ફાઈ બાય ડી ટી, જેટલો ફ્લક્સમાં ફેરફાર થાય એટલું ઈએમએફ પ્રેરિત થાય. ચાલો, ઈ એટલે શું થશે? વિદ્યુત સ્થિતિમાન. વિદ્યુત સ્થિતિમાન એટલે શું થાય? એમાં વિદ્યુત સ્થિતિમાન એટલે આઈ આર જેટલો પ્રવાહ પસાર થાય, વી ઇઝ ઇક્વલ ટુ આઈ આર સૂત્ર પ્રમાણે. અને અહીંયા ડી બાય ડી ટી બરાબર ફાઈ એટલે બી ડોટ એ. ફાઈ એટલે કેટલું થશે? બી ડોટ એ. ચાલો, તો આઈ એટલે શું થશે? ક્યુ બાય ટી, ક્યુ બાય ટી, આર ના આર. અહીંયા ચુંબકીય ક્ષેત્ર અચળે છે, અહીંયા ક્ષેત્રફળમાં બદલાવ થાય છે, ડી એ બાય ડી ટી થાય છે. તો આ ટી ટી કેન્સલ થઈ જશે, તો ક્યુ આર બરાબર બી. ડી એ એટલે શું થશે? તો કે એ ટુ માઇનસ એ વન થશે. એ ટુ માઇનસ એ વન આપણે એટલે કે અંતિમ ક્ષેત્રફળ માઇનસ પ્રારંભિક ક્ષેત્રફળ. તો પહેલાં બધું ક્ષેત્રફળ હતું, પછી કંઈ ક્ષેત્રફળ નહોતું, આખું ગુજરાતને આપણે કેવું લઈ લીધું? બાર લઈ લીધું. તો પછી કેવું થઈ જશે? ઝીરો થઈ જશે. તો અહીંયા આપણે ડાયરેક્ટ આવું લખી શકીએ, ક્યુ આર બરાબર બી એ. પહેલાં એ ક્ષેત્રફળ હતું, પછી કેટલું થઈ ગયું? ઝીરો. તો આપણે ક્યુ મેળવવાનું છે, તો ક્યુ બરાબર બી એ બાય આર થશે. બી આપણને આપી દીધેલું છે 2.4 ટેસ્લા, એ આપી દીધેલું છે 20 × 10⁻⁴, અને આર આપી દીધેલું છે 10 × 10^2 એટલે 2.4 એટલે 4.8 × 10⁻⁴ કુલમ જેટલો વિદ્યુત પર પસાર થશે. થોડોક મિત્રો કોન્સેપ્ટ આધારિત પ્રશ્ન છે એટલે બરાબર તમારે ધ્યાન આપવું. ત્યાર પછી 21મો પ્રશ્ન મિત્રો ડિફિકલ્ટીમાં છે, કે જે એકદમ સરળ કહી શકાય એમ છતાં પણ તમને ઘડીકમાં આઈડિયા ન આવે અને ખૂબ અગત્યનો પ્રશ્ન પણ કહી શકાય, કે ભાઈ એક ઘુવડ છે એ આકાશમાં સમચિતિત દિશામાં ઉડે છે, એ કેમ ખબર પડે સમચિતિત? તો કે ભાઈ નીચે એક માણસ જુએ છે, એ માણસને સાપેક્ષે એ ઘુવડ સમચિતિત દિશામાં ઉડી રહ્યું છે. તો આપણે એની આકૃતિ દોરવી હોય તો આ પ્રકારની આકૃતિ દોરી શકીએ. ધારો કે ભાઈ આ એક ઘુવડ છે, એક સમચિતિત દિશામાં ઉડી રહ્યું છે અને એનો વેગ ધારી લઈએ v. હવે શું કહેવા માગે છે? તે પોતાની ઉડાન દરમિયાન ઉંદરને પકડે છે અને મુક્ત કરે છે. ઘુવડની સાપેક્ષે ઉંદર v1 ઝડપથી શિરોલંબ દિશામાં નીચે પડે છે. આ જે ઘુવડ છે એ ઉંદરને પકડે છે અને નીચે મૂકે છે. તો આ ઘુવડ જો આ બાજુ, તો એની સાપેક્ષે એ ઉંદર કઈ બાજુ પડે છે? નીચેની શિરોલંબ દિશામાં નીચેની બાજુ પડે. તો v1 જેટલા વેગથી પડે છે શિરોલંબ દિશામાં. અને સપાટી પરના અવલોકનકારની સાપેક્ષે ઉંદર v2 ઝડપથી કંઈક ખૂણે પડે છે. હવે ભાઈ આપણને ખબર છે કે ભાઈ ઘુવડ આ તરફ સમક્ષિતિ ગતિ કરતો એને ઉંદર પડે, ઉંદરને મૂકે તો એ કંઈ સીધું ના પડે. આને એમ લાગે કે સીધું ઉંદર પડ્યું, પરંતુ એ હકીકતમાં પડતું હશે આ બાજુ. અને સપાટી પરના માણસની સાપેક્ષે એ આ બાજુ પડશે અને એનો વેગ કેટલો છે? v2 છે. તો મેળવવાનું શું કીધું? તો કે સપાટી પરના માણસની સાપેક્ષે ઘુવડની ઝડપ કેટલી હશે? તો આ ઘુવડની ઝડપ v મેળવવાનું કીધું. તો ભાઈ ઘુવડનો ઝડપ આ બાજુ, આનો વેગ આ બાજુ, તો પરિણામી આનો વેગ v2 આ બાજુ થાય. તો v2 બરાબર શું લખી શકાય? તો કે ભાઈ v1² + v² + 2v1 v2 cos θ, પરંતુ આપણે બે લંબ છે એટલે cos એ 0 થઈ જશે, એટલે શું થશે? v1² + v² થઈ જશે. આપણે મેળવવાનું છે v² તો એક કામ કરે, બંને બાજુ વર્ક કરે, તો v2² = v1² + v² v² ને કરતા બનાવે તો શું થશે? v2² - v1² દૂર કરીએ તો v√v2² - v1² તો એમાં આ આન્સર આવશે. મિત્રો અગત્યનો પ્રશ્ન છે, શું કહેવાય, એકદમ સરળમાં છે પરંતુ તમને થોડુંક વિચારવામાં થોડીક તકલીફ પડી શકે. તો મિત્રો આ 21 પ્રશ્નો એ નવા પેપરના હતા અને 22 પછીના જે પણ પ્રશ્નો હતા એ જૂના પેપરના હતા, એમ છતાં પણ તમે ડિફિકલ્ટી મોકલેલી છે એનો મતલબ એમ થાય કે તમે જૂના પેપર કરતા નથી. તો હવે પછીના જે પેપર હશે એમાં આપણે 50-50% જ રાખશું, 50% નવું અને 50% જૂનું. એટલે આગળના બધા જ પેપર તમારે તૈયાર રાખવા, એમાંથી જ પ્રશ્નો પૂછાઈ શકે. આપણે ટોટલ અત્યારે NTAના લગભગ 15 કે 20 પેપર જેવા થઈ ગયા છે. તો જો એ 20 પેપરના તમને બધા જ MCQ ગણતરી સાથે આવડતા હોય તો આઈ થિંક તમારા 100 ઉપર નહીં પરંતુ 120-130 ઉપર આરામથી માર્ક આવી શકે. કેમ કે 20 અલગ અલગ મેથડના દાખલા થઈ જાય, તમારે 20 મેથડમાંથી કોઈ પણ એક મેથડ કરવાની છે તો તમારે આગળના બધા જ પેપર તૈયાર રાખવા. એમ છતાં જો આપણે એવું એક આગળનું પેપર એવું રાખીએ, આજે શું કહેવાય કે 16 તારીખ છે, 18 તારીખે ફરી પાછું પેપર હશે, એ 18 તારીખનું પેપર સંપૂર્ણ આગળના પેપરોમાં થશે. 45 પ્રશ્નો આગળના પેપરના હશે. તો એ તમારે આગળના પેપર કમ્પ્લીટ તૈયાર કરી દેવા ગણતરી સાથે, એમાં હું આંકડાઓ બદલી શકીશ. ધન્યવાદ મિત્રો, આજનો વિડીયો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. ધન્યવાદ.